પૂરા વિશ્વનો સર્જનહાર જેણે સૃષ્ટિનું સર્જન કર્યું, સૂક્ષ્મ બૂંદ થકી માની કુખથી આપનો જન્મ કરાવી દુનિયાના દર્શન કરાવ્યા. સમય કાળે કાળા માથાનો આ માનવી આજે રાજાધિરાજને ખરીદવા નીકળ્યો છે. બોલ શું કિંમત છે મારા શ્રી ગણેશની? જુઓ તો ખરા, જે 11 રૂપિયા દાનમાં આપી લાખો કમાવાની કલ્પના કરે, લોકોએ ચડાવેલા તેલ મને ફરીથી વેચી પોતાના પરિવારનું પાલન કરે, જૂના પૌરાણિક સ્થાપત્યો જેવા ખરા મન વચન અને કર્મથી જૂના જમાનાના કઠણ કાળજુ અને માયાવાળા માનવીએ બનાવેલ સુશોભિત જગ વિખ્યાત મજબૂત અને અતિ શુદ્ધ શિલ્પો કલાકૃતિ અને અકલ્પનીય સ્થાપત્યો મંદિરો તોડી મને ખુલ્લામાં ઠંડીમાં ઠૂઠવાયો, વરસતા વરસાદમાં અને ધોમધકતા તાપમાં દેખાયો, છળ કપટ કરી જૂના જોગી ધર્મ ગ્રંથ સંસ્કૃતિ અને સંસ્કારના સેવનવાળા બ્રાહ્મણોને હટાવી મિત્રો જેમના પિતાશ્રીએ પોતાના જીવનની અંદર ક્યારેય દીવો તો બહુ દૂરની વાત છે પરંતુ ઘંટ પણ નહીં ખખડાયો હોય એવા લોકો અત્યારે મંદિરની પૂજા કરતા થઈ ગયા છે. કહેવાતા સમાજ સેવકો પોતાના ખિસ્સા ભરવા માટે, પોતાનો રોટલો શેકવા માટે જૂના અદ્ભુત મંદિરોને તોડી નાખી કરોડો રૂપિયાના ખર્ચા કરી નવા મંદિરો બનીને પોતાના ઘર ભરે છે, પોતાના ઘર. હવે આપ જ કહો હું શું કરું? પાણીના પૂર, પવનના સુસવાટા, આગના ગગનગોળા અને પૃથ્વી ઉપર પ્રલય ના કરું તો બીજું શું કરું? જુઓ, મને ખરીદવામાં કંજુસાઈ કરશે, 100 બતાવી 50 ખિસ્સામાં ભરશે, 2-5 દિવસ પોતાને ભાવતા ભોજનિયા બનાવશે, મને ધરાવશે અને પોતે ઠાંસીને પેટમાં પધરાવશે. માત્ર નામ જ મારું અને કામ પૂરા પરિવાર. પૂજા અને આરતીને સોસાયટીમાંથી બોલાવશે, ધર્મના નામે ધતિંગો કરશે, ડીજેના તાલ ઉપર નાચ ગાન ચલાવશે, દાન પેટીમાંથી પ્રસાદના નામે પૈસા કાઢી મિત્રોની મહેફિલો રંગીન બનાવશે, મોટી મોગી મન્નતો માગી પૂરી દુનિયાને ઉલ્લુ જ બનાવશે. છે ને શૈતાન આ કાળા માથાનો માનવી? ધર્મના નામે ધતિંગો કરશે, પ્રસાદના નામે પૈસા પેદા કરશે, દાન દક્ષિણાથી વિદેશોમાં ફરશે. મારા વરઘોડામાં જોજો તો વધારે ખબર પડશે. સુંદર સંગીત ભર્યા મધુર ભજન કીર્તન છોડી ડીજે વગાડશે અને સરકાઈ લ્યો ખટિયા જાડા લગે જેવા બીભસ્ત અને અભદ્ર કાન ફાડી નાખે તેવા ફિલ્મી સોંગ વગાડશે અને મને ખૂબ જ અકળાવશે. આખો દિવસ વરઘોડામાં મને ફફડાવશે અને અંતે તો ગંદા પાણીમાં જ પધરાવશે કે પછી 50 ફૂટ ઊંચા પુલ ઉપરથી નદીમાં પધરાવશે. મને ખૂબ જ દુઃખ થવા છતાં આ કાળા માથાનો માનવી પોતાના મનને મલકાવશે. આપનો હરીશ બ્રહ્મભટ્ટ. વંદે માતરમ. ભારત માતા કી જય.